નમસ્કાર મિત્રો, સીએસસી સર્વિસ ઇન્ફોર્મેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે બિન સચિવાલયની પરીક્ષા લેવામાં આવેલી હતી એ રદ કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ। તો આપણે આગળ વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત બિન સચિવાલય 13 ફેબ્રુઆરીના રોજ લેવાનાર પરીક્ષા વહીવટી કારણોસર મોકૂફ રાખવામાં આવેલ છે। નવી તારીખ ટૂંક સમયમાં જાણવામાં આવશે। એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે 13 ફેબ્રુઆરી 2022ના રોજ બિન સચિવાલયની એક્ઝામ લેવાની હતી એ હાલ મોકૂફ રાખવામાં આવેલી છે અને પસંદગી મંડળ દ્વારા તેની નવી તારીખ ટૂંક સમયમાં આપને જણાવવામાં આવશે। તેની ઓફિશિયલ નોટિસ અહીં તમને આપેલી છે। જાહેરાત ક્રમાંક 150/2018-19 બિન સચિવાલય સેવાના કારકુન અને સચિવાલય સેવાના ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ તેની પરીક્ષા મોકૂફ રાખવા અંગે, અને જેની તારીખ તમે જોઈ શકો છો 9 તારીખ છે મિત્રો। અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। અહીં તમે તેમની ઓફિશિયલ નોટિસ વાંચી શકો છો। ધન્યવાદ મિત્રો।